હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. ઉનાળામાં સાંજે શું બનાવવું એ દરેક ઘરનો પ્રશ્ન હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે બની જાય, ઓછા ટાઈમમાં સ્વાદિષ્ટ અને પચવામાં પણ હળવી એવી આપણે થાળી બનાવીશું. તો તમે રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે અહીંયા મેં પરવળ લીધા છે. પરવળને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ બે બાજુનો ભાગ આપણે થોડો થોડો કટ કરી લઈશું અને ઉપરની છાલને આપણે આ રીતે ચાકુ વડે કાઢી લેવાની છે. ત્યારબાદ હવે આપણે પરવળના 4 ભાગ કરીશું અને પરવળ થોડા પાકા હશે તો એમાં બી વધારે હશે તો બીવાળો ભાગ આપણે કાઢી લેવાનો છે. અને આ જ રીતે આપણે બધા જ પરવળને સુધારી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પરવળને સુધારી લીધા છે, પણ જે પરવળ થોડા કૂણા હતા તો આપણે એના બી નથી કાઢવાના. ત્યારબાદ હવે અહીંયા મેં એક મોટું બટેટું લીધું છે, એની પણ છાલ કાઢી લીધી છે અને વચ્ચેથી આપણે આ રીતે કટ કરી એને પણ આપણે સ્લાઇસમાં કટ કરીશું લાંબુ લાંબુ. તો પરવળ અને બટેટા બે અહીંયા સમારાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શાક બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં કુકર લેવાનું છે અને કુકરમાં આપણે માંડવીનું ભૂકો, શીંગના દાણાને મેં મિક્સર જારમાં ક્રશ કરીને આ રીતે હું સ્ટોર કરીને રાખું છું ફ્રીજમાં. તો આપણે તે 3.5 ચમચી જેટલો ભૂકો ઉમેરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. 1 થી 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 મોટી ચમચી મરચું ઉમેરીશું. થોડી હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને તેલ ઉમેરી બધા જ મસાલાને આપણે હાથ વડે એકદમ સારી રીતે મિક્સ કરશું. આ જે શાક છે એને બનાવવાની મેથડ પણ એકદમ સિમ્પલ છે અને ટાઈમ પણ ઓછો લાગે છે, ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે થોડી ધાણાભાજી ઉમેરીશું અને જે પરવળ અને બટેટા આપણે સુધાર્યા હતા એ બધા જ એમાં ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. આજે આપણે કઢી પણ બનાવવાના છે. કઢી બિલકુલ સ્વામિનારાયણ મંદિરમાં મળે ખીચડી સાથે એવી જ બનાવીશું. એમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે, તો તમે રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આપણે લગભગ 1 થી 1.25 કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે કુકરને ગેસ ઉપર મૂકીશું અને એમાં આપણે એક બોઇલ આવવા દઈશું. અહીંયા મેં પરવળનો યુઝ કર્યો છે. તમને પરવળ ના મળે તો પરવળની જગ્યાએ તમે રીંગણનો યુઝ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ખૂબ સરસ બોઇલ આવી ગયો છે અને ઉપરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતે આપણે એકવાર મિક્સ કરશું. ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ બંધ કરશું અને લો ફ્લેમ ઉપર આપણે 3 વિસલ કરી લેવાની છે. 3 વિસલ થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો એકવાર ખોલીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. શાકને આપણે બાજુમાં રાખીશું. ત્યારબાદ હવે આપણે સ્વાદિષ્ટ એવી કઢી બનાવીશું. તો તેના માટે આપણે એક વાસણ લઈશું. એમાં આપણે અડધી વાડકી મીડિયમ ખાટું દહીં લેવાનું છે અને સાથે આપણે તેમાં અડધી વાડકી જેટલું પાણી ઉમેરીશું. આ કઢી એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે એમાં 1 મોટી ચમચી જેટલું બેસન ઉમેરીશું. 1 થી 1.25 ચમચી જેટલું બેસન ઉમેરવાનું છે અને બ્લેન્ડર વડે એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. આ જે કઢી છે ને બિલકુલ સ્વામિનારાયણ મંદિરમાં મળે એવી જ ખાટી મીઠી ટેસ્ટી એકદમ સુગંધીદાર કઢી બનીને તૈયાર થવાની છે. તો તમે રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો બ્લેન્ડ આપણું થઈને તૈયાર થઈ ગયું છે, સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે કઢી માટેનો મસાલો બનાવીશું. તો 5 થી 7 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. 2 લીલું મરચું ઉમેરીશું અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. બધું જ એકદમ સારી રીતે આપણે કૂટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કઢી પત્તા, મરચાં અને આદુની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે અધકચરું જ એને પીસવાનું છે. હવે આપણે એક મોટું વાસણ લઈશું. એમાં આપણે જે કઢી માટેનું મિશ્રણ બનાવ્યું હતું એ મિશ્રણ ઉમેરીશું. સાથે આપણે પાણી ઉમેરીશું અને છાશ ઉમેરીશું. તો અહીંયા હું અડધી વાડકીથી થોડી વધારે છાશ ઉમેરીશું. જો તમારું દહીં બહુ વધારે પડતું ખાટું હોય તો છાશને તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે 1 થી 1.25 વાડકી જેટલું પાણી ઉમેરીશું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે જે લીલી પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ આપણે બધી જ ઉમેરી દેવાની છે અને એને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ જે મિશ્રણ છે કઢીનું એને ગેસ ઉપર મૂકશું. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે અને આપણે એને ઉકળવા દઈશું. હજુ આપણે ખાંડ અને મીઠું એડ નથી કર્યું, તો સ્વાદ પ્રમાણે મીઠું
અને તમારે જેટલી ગળાશ પસંદ હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા અમે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ જે કઢી છે એકદમ સ્વાદિષ્ટ અને સુગંધી બને એના માટે આપણે આ કઢીમાં તજનો પાવડર ઉમેરીશું. તો અહીંયા 1/4 ચમચી જેટલો મેં તજનો પાવડર લીધો છે. એને આપણે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. જનરલી આપણે તજને વઘારમાં એડ કરતા હોઈએ છીએ, પણ આ રીતે એડ કરજો, કઢીનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને કઢીને આપણે 7 થી 8 મિનિટ સુધી ઉકળવાની છે અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તમે કઢીને એકદમ સારી રીતે ઉકાળશો તો એકદમ ટેસ્ટી બનશે. હવે બીજી બાજુ આપણે કઢી માટેનો વઘાર તૈયાર કરીશું. તો વઘારિયામાં આપણે 1 મોટી ચમચી ઘી ઉમેરીશું. ત્યારબાદ આપણે થોડા મેથીના દાણા, 1 ચમચી જીરું, 3 જેટલી લવિંગ, મીઠા લીમડાના પાન, 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. કઢીનો વઘાર તમે ઘીમાં જ કરજો, કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. વઘાર આપણો બનીને તૈયાર છે. બીજી બાજુ કઢી પણ આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે. એકવાર ફરીથી મિક્સ કરી લઈશું અને તૈયાર કરેલો વઘાર આપણે કઢીમાં ઉમેરી દઈશું. તો બધો જ વઘાર આપણે કઢીમાં ઉમેરી દેવાનો છે અને ફરીથી એકદમ સારી રીતે 1 મિનિટ સુધી આપણે કઢીને ઉકાળી લઈશું. તો એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને સુગંધીદાર સ્વામિનારાયણ મંદિરમાં મળે એવી જ કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે થાળી પીરસીશું. તો સૌપ્રથમ થાળીમાં આપણે સ્વાદિષ્ટ તૈયાર કરેલું પરવળ બટેટાનું શાક પીરસીશું. ઉપરથી થોડી ધાણાભાજી એડ કરીશું. સાથે અહીંયા મેં લીલી ફોતરાવાળી મગની દાળની ખીચડી પણ બનાવી છે, તો એ પણ આપણે પીરસીશું. ખીચડી કઈ રીતે બનાવવાની એની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે, તો હું આ વિડીયોમાં નથી બતાવતી. ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ખીચડી ખૂબ જ સરસ લાગે છે. સાથે આપણે સ્વાદિષ્ટ એવી કઢી પીરસીશું. જુવારનો રોટલો અને ડુંગળી સાથે 1 લીલું મરચું પીરસીશું. તો હવે તમને સાંજે શું બનાવવું એ ના સૂજે ત્યારે આ એકદમ સ્વાદિષ્ટ, પચવામાં હળવી અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવી આ થાળી ચોક્કસથી બનાવજો. અને કેવી બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.